નમસ્કાર મિત્રો, ગજેન્દ્ર ઠાકુરની એક બહુ જ પ્રખ્યાત મૈથિલી લોકકથા છે બત્તુ. આજે આપણે આ વાર્તાના મૂળમાં ઉતરીશું. આ માત્ર કોઈ પ્રાણીની કથા નથી હો, પણ આ એક એવો જબરદસ્ત કિસ્સો છે જે સાબિત કરે છે કે શારીરિક તાકાત કરતાં દિમાગ કેવી રીતે મોટી બાજી મારી જાય છે. તો ચાલો એક નાના બચ્ચાથી લઈને શક્તિશાળી બત્તુ બનવા સુધીની આ રોમાંચક સફર શરૂ કરીએ. હવે શરૂઆત કરતા પહેલા જ મારા મનમાં એક સવાલ આવે છે. જરા વિચારો, શું જંગલના રાજા એટલે કે એક ખૂંખાર વાઘની સામે એક સામાન્ય બકરી બચી શકે ખરી? કોઈ એવું પ્રાણી જેનો રોજ શિકાર થતો હોય એ માત્ર પોતાના આત્મવિશ્વાસ અને બોલવાની છટાથી એક ભયાનક શિકારીને કેવી રીતે હરાવી શકે? અશક્ય લાગે છે ને? પણ આ જ તો આખી વાર્તાનો અસલી રોમાંચ છે. આ વાર્તાની શરૂઆત થાય છે એકદમ શાંત અને રળિયામણા ગામડાથી. અહીં એક માતા બકરી છે જે પોતાના માત્ર 4 મહિનાના નાના નિર્દોષ બચ્ચાને ખૂબ જ લાડથી ઉછેરી રહી છે. બંને મસ્ત પોતાની દુનિયામાં ખુશ છે. એમને કોઈ જ ચિંતા નથી અને બિચારા એ પણ નથી જાણતા કે આવતીકાલે તેમના પર કેવું મોટું સંકટ આવવાનું છે. પણ કહેવાય છે ને કે શાંતિ પછી હંમેશા વાવાઝોડું આવે છે. સમય બદલાય છે. દુર્ગાપૂજાનો તહેવાર નજીક આવી રહ્યો છે અને તમને ખ્યાલ હશે કે કેટલીક જગ્યાએ આ તહેવારમાં પશુબલિની એક ડરાવણી પરંપરા હોય છે. બસ એક ખરીદનાર આવે છે અને પેલા નાના નિર્દોષ બચ્ચાની કિંમત નક્કી કરવા લાગે છે. આસપાસ ઉત્સવનો માહોલ છે, પણ આ નાના જીવ માટે તો જાણે કાળ આવી ગયો છે. તો પરિસ્થિતિ કંઈક એવી ઊભી થઈ કે આ બચ્ચાનું ભાવિ જાણે નક્કી જ થઈ ગયું. ખરીદનારે બચ્ચાનો સોદો પાકો કરી લીધો અને માલિકને કહી દીધું કે ભાઈ, હું કાલે પૈસા લઈને આવીશ અને બચ્ચાને બલી માટે લઈ જઈશ. બાપરે, મોત એકદમ સામે આવીને ઊભું રહી ગયું છે. પૈસાની લેવડ-દેવડ થઈ ગઈ અને એક નિર્દોષ જીવનો અંત નિશ્ચિત થઈ ગયો. બચવાનો કોઈ રસ્તો જ નથી દેખાતો. પણ અરે, ઊભા રહો, અહીં એક બહુ જ ઇમોશનલ વળાંક આવે છે. પેલી માતા બકરી આ બધી જ ડરાવણી વાતચીત અને સોદો છુપાઈને સાંભળી લે છે. વિચારો, એક માતાના હૃદય પર શું વીતતી હશે? પોતાના વહાલા બાળકના માથા પર આવડું મોટું જોખમ જોઈને એનો કાળજું કંપી ઉઠે છે. તેને ખબર છે કે જો આજે રાતે કંઈ નહીં કરે તો સવારે તેનું બાળક હંમેશા માટે છીનવાઈ જશે. પછી તો હૈયા પર પથ્થર મૂકીને માતા પોતાના બાળકને એક છેલ્લી અને કડક ચેતવણી આપે છે. એ કહે છે, બેટા, અત્યારે જંગલ તરફ ભાગી જા, નહીતર કાલે માલિક તને વેચી દેશે અને પેલો ખરીદનાર તારો બલી ચડાવી દેશે. સાચું કહું તો કોઈ પણ માતા માટે પોતાના બચ્ચાને અજાણ્યા જંગલના જોખમોમાં ધકેલવું લોઢાના ચણા ચાવવા જેવું છે. પણ ચોક્કસ મૃત્યુ કરતાં જંગલનું જોખમ લેવું વધારે સારું છે, ખરું ને? કારણ કે ત્યાં જીવવાની થોડીક આશા તો છે. અને બસ પોતાની માતાની વાત માનીને એ નાનકડું પણ હિંમતવાન બચ્ચું રાતોરાત પોતાનું ઘર છોડી દે છે. કાળી ડિબાંગ મધરાત, અંધારું અને સામે એક અજાણ્યું બિહામણું જંગલ. એ પોતાના નાના પગલાં માંડી રહ્યું છે. આ નિર્ણય ખરેખર ઘણો કઠિન હતો. પાછળ માતાનો પ્રેમ છૂટી રહ્યો હતો અને આગળ કંઈ જ નક્કી નહોતું. છતાં અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ જ એકમાત્ર રસ્તો હતો. હવે સમયનું ચક્ર ફરે છે. દિવસો, મહિનાઓ અને પછી 2 થી 3 વર્ષ નીકળી જાય છે. આ સમય દરમિયાન પેલું બચ્ચું એકદમ કઠોર પણ સ્વતંત્ર જંગલમાં એકલવાયુ સંઘર્ષ કરે છે. પ્રકૃતિની વચ્ચે રોજના નવા પડકારોનો સામનો કરીને તે હવે શારીરિક અને માનસિક એમ બંને રીતે લોખંડ જેવું મજબૂત બની ગયું છે. અને ભાઈ, આ પરિવર્તન તો જુઓ, ખરેખર આશ્ચર્યજનક છે. ક્યાં પેલું નાનું, નબળું અને બીકણ બચ્ચું, અને ક્યાં આ વિશાળ, કદાવર, મજબૂત શરીરવાળો, મોટા શિંગડા અને લાંબી જાડી દાઢીવાળો બત્તુ. હા, હવે બત્તુ બની ગયો છે. જંગલના કઠિન જીવને તેને એકદમ બદલી નાખ્યો છે. હવે આ કોઈ સામાન્ય બકરી નથી હો. હવે આવે છે વાર્તાનો સૌથી મોટો અને ખતરનાક ટ્વિસ્ટ. જંગલમાં ફરતા ફરતા બત્તુ એક નવા જ વિસ્તારમાં પહોંચી જાય છે. અને ત્યાં અચાનક તેનો સામનો સીધો જંગલના રાજા એટલે કે એક ભયાનક વાઘ સાથે થાય છે. સાક્ષાત મોત સામે ઊભું છે. એક તરફ ખૂંખાર શિકારી વાઘ અને બીજી તરફ બત્તુ. આ તો જીવન અને મૃત્યુનો સીધો જ મુકાબલો થઈ ગયો. હવે સ્વાભાવિક રીતે જ જ્યારે એક બકરીની બરાબર સામે ભૂખ્યો વાઘ આવી જાય ત્યારે શું થાય? પહેલાં તો બત્તુની અંદરનો પ્રાકૃતિક ડર જાગી જ ઉઠે છે. વાઘને જોઈને અંદરથી પરસેવો છૂટી જવો એ કોઈ પણ માટે સામાન્ય વાત છે. છેવટે તો અંદરથી એ એક બકરી જ છે ને. જીવ બચાવવાના વિચારો મગજમાં દોડવા લાગે છે. પણ અરે, જરા થોભો, અહીં તો કંઈક અલગ જ થઈ રહ્યું છે.
વાઘ પણ બત્તુના આ વિચિત્ર અને વિશાળ રૂપને જોઈને આશ્ચર્યમાં પડી ગયો છે અને સાચું કહું તો એ પણ ડરી ગયો છે. વાઘે પોતાના આખા જીવનમાં ક્યારેય આવડી મોટી દાઢી અને રાક્ષસ જેવા શિંગડાવાળું આવું અજીબ પ્રાણી જોયું જ નહોતું. બત્તુનો આ દેખાવ વાઘ માટે એક મોટો કોયડો બની ગયો. હવે પોતાનો ડર અને કન્ફ્યુઝન છુપાવવા માટે વાઘ એકદમ વટ મારીને અને થોડી કાવ્યાત્મક શૈલીમાં પૂછે છે, "ઓ નામી નામદાર દાઢી મૂછવાળા, જરા કહો તો ખરા કે તમે ક્યાંથી આવો છો?" વાઘનો આ અવાજ ભલે ગર્જના જેવો મોટો હતો, પણ અંદરખાને તો એના પણ ટાંટિયા ધ્રુજતા હતા કે આખરે કઈ નવી બલા મારા જંગલમાં આવી ગઈ છે. અને અહીં બત્તુ એક ગજબનો રસ્તો અપનાવે છે. ગભરાઈને ભાગી જવાના બદલે તે સમજી જાય છે કે જો હું દોડીશ તો વાઘ મને પકડી જ પાડશે. એટલે તે પોતાની તેજ બુદ્ધિ અને ગજબના આત્મવિશ્વાસને પોતાનું સૌથી મોટું હથિયાર બનાવે છે. મિત્રો, આને કહેવાય માસ્ટર ક્લાસ ઇન બ્લફિંગ, એટલે કે સામેવાળાને ભ્રમમાં નાખવાની અને માનસિક રીતે ડરાવી દેવાની અદ્ભુત કળા. બત્તુ વાઘના સવાલનો જવાબ એટલી જ કાવ્યાત્મક શૈલીમાં અને એવા તો અદ્ભુત આત્મવિશ્વાસથી આપે છે કે વાત ના પૂછો. એ કહે છે, "હું તો સિંહો સાથે રમું છું અને જો મને ખાવા માટે 10 વાઘ ના મળે ને તો હું ઉપવાસ કરું છું." બાપરે, આ કેટલી મોટી અને ખોટી બળાશ છે! પણ બત્તુના બોલવાની સ્ટાઇલ અને તેની આંખોનો આત્મવિશ્વાસ વાઘના મગજ પર સીધો વાર કરે છે. વાઘને થઈ ગયું કે આ કોઈ શિકાર નથી, પણ શિકારીઓનો પણ બાપ છે. અને આ શાનદાર બ્લફિંગનું પરિણામ શું આવ્યું ખબર છે? પેલો વાઘ ડરનો માર્યો ઊભી પૂંછડીએ પોતાના જીવ બચાવવા માટે ત્યાંથી એવો ભાગ્યો છે ને કે બસ તેણે બત્તુની એ ખોટી બળાશને એકદમ સાચી માની લીધી. વિચારો, બત્તુએ વાઘ પર નખ સરખોય નથી માર્યો, કોઈ શારીરિક હુમલો નથી કર્યો, છતાં માત્ર પોતાની ચતુરાઈથી જંગલના રાજાને હરાવી દીધો. જોકે આ લોકકથામાં આગળ એક શિયાળનો પણ ઉલ્લેખ આવે છે. શિયાળ, જે હંમેશા પોતાની ચાલાકી અને લુચ્ચાઈ માટે જાણીતું હોય છે, તે પોતે જ પોતાની ચાલાકીઓનો શિકાર બની જાય છે. આ એક પ્રકારનો પોએટિક જસ્ટિસ છે, જે બતાવે છે કે જે લોકો બીજા સાથે કપટ અને લુચ્ચાઈ કરે છે તેઓ અંતે પોતાના જ ખોદેલા ખાડામાં પડે છે. તો મિત્રો, આ આખી વાર્તાનો સૌથી મહત્વનો મુદ્દો શું છે? બત્તુની સાચી તાકાત આખરે હતી શું? તેણે જીવ બચાવવા માટે વાઘ સાથે કોઈ કુસ્તી નહોતી કરી. પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે તેણે માનસિક યુદ્ધ ખેલ્યું, પોતાની ચતુરાઈ વાપરી, અને સૌથી મોટી વાત, તેને પોતાના પર અતૂટ વિશ્વાસ હતો. મોત સામે હોય ત્યારે ડરી જવાને બદલે સાચા સમયે સાચા શબ્દો જ તેનું સૌથી મોટું બ્રહ્માસ્ત્ર બની ગયા. આના પરથી એક વાત તો એકદમ સ્પષ્ટ છે: શારીરિક બળ ભલે ગમે તેટલું મોટું હોય, પણ બુદ્ધિ હંમેશા તેના પર ભારે પડે છે. આ પ્રાદેશિક લોકકથાનો મુખ્ય પાઠ જ એ છે કે તમારી સામેની મુશ્કેલી ગમે તેટલી વિશાળ કેમ ન હોય, જો તમારી પાસે તેજસ્વી મગજ અને હિંમત છે તો તમે માત્ર સ્નાયુઓની તાકાતને આરામથી માત આપી શકો છો. શક્તિ કરતાં યુક્તિ હંમેશા ચડિયાતી જ હોય છે. તો આજના આ સેશનને પૂર્ણ કરતા પહેલા ચાલો આ વાર્તાને આપણે પોતાના જીવન સાથે જોડીએ અને એક પ્રશ્ન પર વિચાર કરીએ. આજના આધુનિક સમયમાં આપણા જીવનમાં એવા કયા વાઘ, એટલે કે કયા એવા મોટા પડકારો છે જેને આપણે માત્ર થોડા આત્મવિશ્વાસ, હિંમત અને આપણી કોઠાસૂઝથી હરાવી શકીએ છીએ? બત્તુની આ જીતવાની રીત આજે પણ એટલી જ સાચી અને કામની છે. આ અદ્ભુત વાર્તામાં મારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હંમેશા યાદ રાખજો, તમારી અંદરના બુદ્ધિબળને ક્યારેય ઓછું ના આંકતા.